વ્યવસ્થાપન છે એ લોકોએ ત્યાં જોયું અને એટલા જ આધારે અને રાણી કી વાવ છે વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં મૂકવામાં આવી. ઇટ ઇઝ અ વન્ડરફુલ સેમ્પલ. આ એક વન્ડરફુલ એટલે અદ્ભુત સેમ્પલ એટલે નમૂનો છે જેનો પાણીનો સંગ્રહ કરનારી ત્યાં સિસ્ટમ છે. અ ટેકનોલોજી ડેવલપ ઓફ ઓટલાઇઝિંગ ગ્રાઉન્ડ વોટર રિસોર્સિસ ઇન સિંગલ સ્ટ્રક્ચર. એ પાછું સાથોસાથ એક વન્ડરફુલ એક્ઝામ્પલ પણ છે કે ટેકનોલોજી એમાં આધુનિકતા પણ છે એન્ડ ડેવલપમેન્ટ ઓફ ઓટલાઇઝિંગ. ડેવલપમેન્ટ એટલે વિકાસ પામે છે, ઓટલાઇઝિંગ એટલે ઉપયોગિતા સાથે. અ ગ્રાઉન્ડ વોટર જે જમીનમાં રહેલું પાણી છે એને સંગ્રહ કરવામાં આવે છે એન્ડ રિસોર્સિસ ઇન સિંગલ સ્ટ્રક્ચર. સિંગલ સ્ટ્રક્ચર એટલે એક જ બનાવેલો જોઈએ છે થોડી જગ્યામાં. સિંગલ સ્ટ્રક્ચર એક જ બાંધકામમાં બનાવેલું છે અને એ બાંધકામમાં એટલું સરસ મજાનું એ બાંધકામ ત્યાં કરેલું છે સિંગલ સ્ટ્રક્ચરમાં કે ત્યાં પાણી છે એનું વ્યવસ્થિત રીતે ત્યાં એને રાખવા પાણી છે એનો ઉપયોગ કરવામાં આવે છે અને બેસ્ટ ટેકનોલોજીનું ઉત્તમ ઉદાહરણ છે. ઇટ ઇઝ ઓલ્સો યુનિક. યુનિક એટલે એકદમ અજોડ પણ છે. ઇલ્યુસ્ટ્રેશન ઓફ મેકિંગ અ લાર્જ સ્પેસ ઇન ટુ અ સ્મોલર વોલ્યુમ વિથ આર્ટિસ્ટિક પ્રેઝન્ટેશન અને સાથોસાથ યુનિક એક અજોડતા પણ ધરાવે છે. અ બ્રેકિંગ અ લાર્જ સ્પેસ મોટી જગ્યાઓને તોડીને ઇન ટુ અ સ્મોલર વોલ્યુમ નાની જગ્યાઓમાંથી મોટી મોટી જગ્યાઓને પણ પાછળ છોડીને પણ આ નાની એવી જગ્યામાં વિથ આર્ટિસ્ટિક પ્રેઝન્ટેશન. આર્ટિસ્ટિક એટલે કલાત્મક અને પ્રેઝન્ટેશન એટલે બનાવવામાં આવ્યું છે. વોલ્યુમ્સ એટલે જગ્યા. પોળી જગ્યામાં રાણી કી વાવ નથી ફેલાવી ચોતરફની મોટી જગ્યા, પણ નાની જગ્યામાં સ્મોલ વોલ્યુમ એટલે નાની જગ્યામાં રાણી કી વાવનું બાંધકામ કરવામાં આવ્યું છે અને આ જ જે એની પ્રેઝન્ટેશન જેની કલાકારી કરી છે એના આધારે જ આજે ક્યાંક એને વર્લ્ડ હેરિટેજ સાઇટની જગ્યામાં પણ મૂકવામાં આવે છે. અને શા માટે યુનેસ્કો એવું કર્યું કે એ નાના એવા સ્મોલ વોલ્યુમમાં પાણી છે એને રાખવામાં આવતું હતું, એનો સંગ્રહ કરવામાં આવતો હતો, બરોબર છે, અને પછી ટેકનોલોજીના આધારે અને એનો ઉપયોગ પણ લોકો કરતા હતા. રાણી કી વાવ ઇઝ અ ગ્રેટ અપીલ ટુ એવરી ઓબ્ઝર્વર. રાણી કી વાવ ઇઝ અ ગ્રેટ અપીલ, આકર્ષક લાગે છે એન્ડ એવરી ઓબ્ઝર્વર. ત્યાં જેટલા જેટલા ઓબ્ઝર્વર તમારા મારા જેવા પ્રવાસીઓ અને પર્યટકો જાય છે તેને ઓબ્ઝર્વ કરીને એકદમ આશ્ચર્યચકિત પણ થઈ જાય છે. કારણ કે એકદમ નાની એવી જગ્યા મેં બનેલી છે પણ પાણીનો સંગ્રહ ખૂબ મોટો કરે છે અને આખા પાટણને પાણી પૂરું પાડે છે. ક્વીન ઉદયમતી. હવે આપણને કહે છે કે રાણી કી વાવ છે એ કોણે બનાવેલી છે. સૌથી પહેલાં આપણે જોયું કે એને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં કેમ મૂકવામાં આવી, એને ઐતિહાસિક વારસાના નામની યાદીમાં કેમ મૂકવામાં આવી, તો ત્યાં બેસ્ટ વોટર મેનેજમેન્ટ સિસ્ટમ છે એટલે જ એને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં મૂકી. હવે રાણી કી વાવ કોણે બંધાવી અને કેવો એનો પાછળનો ઇન્ટેન્શન હતો એ આપણે જોવાનું છે. ક્વીન ઉદયમતી. ધ વિડો ઓફ કિંગ ભીમદેવ વન કન્સ્ટ્રક્શન ધીસ વાવ બિટવીન 1020 એન્ડ 1063 એડી. એડી એટલે સમયગાળો છે. 1022 અને 1063ના વચગાળાના સમયમાં ક્વીન ઉદયમતી ધ વિડો ઓફ કિંગ ભીમદેવ વન. આ ક્વીન ઉદયમતી કોણ હતા? ધ વિડો. વિડો એટલે વિધવા. કિંગ ભીમદેવ, ભીમદેવ પહેલા પહેલા ભીમદેવ બરોબર છે એના વિધવા પત્ની હતા. આ જે ક્વીન ઉદયમતી છે એ ભીમદેવ પહેલા છે એના વિધવા પત્ની હતા. રાણી કી વાવ ઇઝ બીકમ વન ઓફ ધ મોસ્ટ પોપ્યુલર પ્લેસ વિઝિટ ટુ ગુજરાત. જો ગુજરાતમાં મુલાકાત લેવા માટેનું પોપ્યુલર પ્લેસ, પ્રખ્યાત એવું અને જાણીતું એવું પ્લેસ હોય તો એ રાણી કી વાવ છે. જો તમે ગુજરાત પધારતા હોય અને ગુજરાતમાં રહેતા હોય તો રાણી કી વાવ જે પ્લેસ છે જોવાનું ભૂલવું જોઈએ નહીં, અચૂક એની મુલાકાત લેવી જોઈએ. કિંગ ભીમદેવ વન બિલોંગ્સ ટુ ધ સોલંકી ડેસ્ટિની ઓફ અહિલવાડ પાટણ. ભીમદેવ પહેલા હતા એ ક્યાંથી બિલોંગ કરતા હતા? અ સોલંકી ડેસ્ટિની. ડેસ્ટિની એટલે રાજવંશ. સોલંકી રાજવંશના હતા, અહિલવાડ પાટણના હતા. આફ્ટર ઇઝ ડેથ, જ્યારે ભીમદેવ પહેલા મૃત્યુ પામ્યા, ઉદયમણી ટુક હિઝ પ્રોજેક્ટ. હવે રાજાનું જે સપનું હતું કે અહીંયા રાણી કી વાવ બને અને મારા પાટણને જે પાણીની અછત પડે છે એની સમસ્યા લાવવા માટે ભીમદેવ પહેલા એ સરસ મજાનો એક સુંદર વિચાર કર્યો હતો કે રાણી કી વાવ બનાવી. પણ આ પ્રોજેક્ટ આગળ વધે, આ સુંદર મજાનું કાર્ય આગળ વધે એ પહેલાં જ ભીમદેવ
આગળ વધ છે આગળ